चलो मित्रों स्वाध्याय नो एक पॉइंट वीसमो दाखलो दस सेंटीमीटर त्रिज्या धरावती गोलाकार गॉसियन सपाटीना केन्द्र पर मुकेला बिंदुवत विजभार ने लीधे ते सपाटी माथी माइनस 1.0 इंटू 10^3 न्यूटन इंटू मीटर स्क्वेर पर कूलम नू फ्लक्स पसार थाय छे। 10 सेंटीमीटर त्रिज्या आपेली छे, आर इज इक्वल टू 10 सेंटीमीटर। मने फ्लक्स आपेलू छे सपाटी मोथी पसार थतु फ्लक्स माइनस आपेलू 1 × 10^3 न्यूटन इंटू मीटर स्क्वेर पर कूलम। चलो कम्प्लेट। तमने प्रश्न पूछ्यो छे जो गाउसियन सपाटी नी त्रिज्या बमणी करवामां आवी होय तो सपाटी मोथी केटलू फ्लक्स पसार थतुं हशे। गाउसियन सपाटी नी त्रिज्या बमणी करवी। चलो मानी लीए के मारी पासे आयो 10 सेंटीमीटर त्रिज्या वालो गोळो छे। आ 10 सेंटीमीटर त्रिज्या वालो गोळो हवे एने प्लस माइनस आपू छे, एनो अर्थ बिल्कुल स्पष्ट थई गयो के આ વીજભારની ક્ષેત્ર રેખાઓ અંદર દાખલ થતી હશે એટલે અંદર ઋણ વીજભાર હશે। બરાબર ધ્યાનથી સમજજો મિત્રો, ફ્લક્સની કિંમત મને માઇનસ આપે એટલે અહીંયા વીજભાર જે હશે એ માઇનસ હશે, પણ વિદ્યુત ફ્લક્સ તો મને આપેલું જ છે। આપેલી સપાટીમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા એટલે ફ્લક્સ। હવે આ ભાઈ મને શું કહે છે કે હું જો આ ગોળાની ત્રિજ્યા બમણી કરી નાખું, આની ત્રિજ્યા બમણી કરી નાખું તો ફ્લક્સ કેટલું રહે, તો ફ્લક્સ કેટલું થાય? તો મિત્રો બરોબર ધ્યાનથી બરોબર સમજો, વીજભારનું મૂલ્ય જો હતી બદલવામાં ન આવે તો હતી ફ્લક્સ ના બને। મારી પાસે સૂત્ર છે ફ્લક્સ ફાઇ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય એપ્સિલોન નોટ। ક્યુ તો અહીં બદલ્યો જ નથી એટલે પરિસ્થિતિ એ છે કે જે એને પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ આની ત્રિજ્યા જો બમણી કરી નાખવામાં આવે તો ફ્લક્સ બદલાતું નથી, કારણ કે વીજભારની કિંમત એમની એમ છે। બીજી વાત કે માની લઈએ કે તમે માધ્યમ બદલો તો પાછું ફ્લક્સ બદલાય, પણ આપણા પ્રશ્નમાં એવી કોઈ વાત છે નહીં, માત્ર વીજભાર એનો એ રાખવાનો છે એટલે ફ્લક્સ બદલાવવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી। ચલો ઓકે, પછી બીજો પ્રશ્ન પૂછ્યો છે ને આના આ પ્રશ્ન, તો બિંદુવત વીજભારનું મૂલ્ય કેટલું હશે? તો હું જાણું ફ્લક્સ ફાઇ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય એપ્સિલોન નોટ, તો ક્યુ ઇઝ ઇક્વલ ટુ 5 × επ0 ફ્લક્સની કિંમત માઇનસ આપી છે 10^3 × 8.85 × 10^-12 તો ઇઝ ઇક્વલ ટુ 8.85 × 10^-9 અને આ આવશે માઇનસ ઇઝ કુલમ। ઋણ વીજભાર આવવાનો છે, કારણ કે આ જે ક્ષેત્ર રેખાઓ છે એ અંદર દાખલ થતી દિશામાં છે। ચલો બરોબર છે બીજી, ચલો દાખલો નંબર 1.21 દાખલો નંબર 1.21
10 सेंटीमीटर त्रिज्याना एक वाहक गोला पर अज्ञात विद्युत भार छे। गोलाना केंद्र थी 20 सेंटीमीटर दूरना बिंदुए विद्युत क्षेत्र -1.5 × 10³ न्यूटन पर कूलम त्रिज्यावर्ती दिशामो अंदर तरफ हो तो गोला परनो कुल विजभार केटलो हशे। मित्रो बराबर समझी लो, मने 10 सेंटीमीटर त्रिज्यानो एक वाहक गोळो आव्यो जेना पर अज्ञात विजभार छे। गोळाना केंद्रथी 20 सेंटीमीटर ना दूर अंतर विद्युत क्षेत्र आप्युं छे। R = 20 सेंटीमीटर अंतर मने विद्युत क्षेत्र आप्युं छे -1.5 × 10³ न्यूटन पर कूलम। त्रिज्यावर्ती दिशामो अंदर तरफ हो तो गोला पर नो कुल विजभार केटलो हशे। बराबर मित्रो, एक वस्तु जानी लो जरा। मानी लिए के मने एक वाहक गोळो आपेलो हो, वाहक गोळो, अने ए वाहक गोळा पर मुं विजभार प्रस्थापित करू। वाहको हमेशा इलेक्ट्रॉन घुमावानी वृत्ति धरावे। धातु हमेशा इलेक्ट्रॉन घुमावानी वृत्ति धरावे एटले वाहक गोळाओ हमेशा धन विजभारित हो। हवे ए एनो जे धन विजभार हो ए विजभार हमेशा एनी सपाटी पर आ रीतना पथरायेलो। आ गोळानुं केंद्र एनो धन विजभार जे छे ए हमेशा एनी सपाटी पर पथरायेलो होय। आनो अर्थ एवो थाय के वाहक गोळो हमेशा एक विद्युत भारित कवचनी माफक वर्ते जेनो समग्र विद्युत भार एना केंद्र उपर केंद्रित थयेलो गणी शकाय। अने आपणे गाउसना नियमनी मददथी विद्युत बारीक पातळी कवचનું विद्युत क्षेत्र મેળવ્યું છે જે બિંદુવત વીજભારના વિદ્યુત ક્ષેત્ર જેવું જ મળ્યું છે। તો હું સીધું સૂત્ર વાપરું E = kq/r² જો બરાબર છે, મારે q જોઈએ છે તો q = E(r² / k। એની કિંમત આપેલી છે મને 1.5 × 10³ ત્રિજ્યા કયો મને જે તે અંતર આપેલું છે 20 સેન્ટીમીટર અંતર મારે શોધવાનું છે 20 × 10⁻²² આખાનો સ્ક્વેર અને ભાગ્યા k 9 × 10⁻¹। ચાલો સાદરૂપ આપું 1.5 × 10⁻³ × 400 × 10⁻¹⁴ / 9 × 10⁻¹। चलो बराबर छे E = આ આવશે 15 × 10⁻²× 4 × 10⁻²² / 9 × 10⁻¹⁹। चलो तैड पचू 15 तैड करी 9 E = 4 × 5 = 20 20/3 × 10⁻²। चलो 10⁻²+2 − 2 E = 1 થઈ જશે 10⁻²−9। चलो E = 6.67 नैनो कूलम। मारी पासे विजभार नी कीमत आई आटली। हवे मारी बात बरोबर सांभळो के मने विद्युत क्षेत्र माइनस आपेलुं छे एनो अर्थ बिल्कुल स्पष्ट थई गयो के आ जे विजभार हशे ए ऋण विजभार हशे जे ऋण विजभार छे।
વીજભાર હશે માટે q બરાબર માઇનસ 6.67 નેનો કુલંબ ચાલો ખબર છે ચલો આ દાખલો નંબર 1.22 તમે ઉતારવાની ઝડપ રાખજો જરા તો આજે બધા દાખલા સ્વાધ્યાયના મારે પૂરા કરી નાખવા ચલો દાખલો નંબર છે 1.22 2.4 મીટરનો વ્યાસ ધરાવતા વ્યાસ આપેલો છે 2.4 મીટરનો વ્યાસ ધરાવતા એક સમાન વિદ્યુત ભારિત ગોળા પર વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા 80 માઇક્રો કુલમ પર મીટર સ્ક્વેર છે ચલો વ્યાસ આપેલો છે વ્યાસને હું d વડે દર્શાવું છું d is equal to 2.4 મીટર therefore ત્રિજ્યા r બરાબર 1.2 મીટર ચલો મને પૃષ્ઠ ઘનતા આપેલી છે સિગ્મા is equal to 80 માઇક્રો કુલમ પર મીટર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 80 ગુણે 10^-6 કુલમ ઇઝ ઇક્વલ ટુ 8 × 10^-5 કુલમ કુલમ પર મીટર સ્ક્વેર સોરી ચાલો કમ્પ્લેટ પ્રશ્ન શું પૂછ્યો છે તો ગોળા પરનો વીજભાર શું તો મને ગોળા પરનો વીજભાર શોધવાનો છે બરાબર મિત્રો ધ્યાનથી સમજી જાઓ આ આપણી પાસે ગોળો છે જેની ત્રિજ્યા r જેટલી લીધેલી છે આના ઉપર બધો વિદ્યુતભાર પથરાયેલો છે એની પૃષ્ઠ ઘનતા મને આપી તો નંબર a કહું છું સિગ્મા ઇઝ ઇક્વલ ટુ q ભાગ્યા કેપિટલ E એકમ ક્ષેત્રફળ દીઠ રહેલો વીજભાર એટલે વિદ્યુતભાર પૃષ્ઠ ઘનતા ધેરફોર સિગ્મા q ઇઝ ઇક્વલ ટુ સિગ્મા ઇન્ટુ a ધેરફોર q ઇઝ ઇક્વલ ટુ સિગ્મા 4 પાઈ r સ્ક્વેર સિગ્મા ની કિંમત આપી છે ઇઝ ઇક્વલ ટુ 8 × 10^-5 4 × 3.14 × r સ્ક્વેર 1.2 होल स्क्वायर चलो इज इक्वल टू 8 × 5 = 40 40 × 10^-5 3.14 12² 144 1.44 કરી નાખો ગુણાકાર તો q ની કિંમત આવે છે 1.45 ગુણ્યા 10^-3 કુલમ યુની કિંમત મારી પાસે આવી 1.45 ગુણ્યા 10^-3 ચલો બીજો પ્રશ્ન પૂછ્યો છે ગોળાની સપાટીમાંથી બહાર જતું કુલ વિદ્યુત ફ્લક્સ કેટલું હશે તો મને વિદ્યુત ફ્લક્સ માટે છે વીજભાર તો શોધી બેઠો છું તો વિદ્યુત ફ્લક્સ ફાઈ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય એપ્સિલોન નોટ ક્યુ ની કિંમત 1.45 10^-3 ભાગ્યા 8.85 10^-12 ઇઝ ઇક્વલ ચલો કમ્પ્લેટ છે કરો ભાગાકાર જવાબ આવે 1.64 ગુણ્યા 10^8 ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર પર કુલમ આ છે ફ્લક્સ મિત્રો બિલકુલ સરળ દાખલા ચલો 1.23 નો દાખલો બરાબર ધ્યાનથી ઉતારજો મિત્રો સમજો
एक अनंत लंबाई रेखीय विद्युत भार 2 सेंटीमीटर अंतर 9×10⁴ न्यूटन पर कूलम्ब नु विद्युत क्षेत्र उत्पन्न करे तो रेखीय विद्युत भार घनता कर चलो मने अंतर आप दीजिए R=2 सेंटीमीटर अनंत लंबाई नो रेखीय तार आप मने आ अंतरे विद्युत क्षेत्र आप E=9×10⁴ न्यूटन पर कूलम्ब प्रश्न ये रेखीय विद्युत भार घनता लैम्डा करो चलो अनंत लंबाई नो विद्युत भार इतना E=λ/2πε₀₀×1/r ગૌસના નિયમની મદદથી આપણે આ સૂત્ર તારવી લીધું અનંત લંબાઈનો વિદ્યુત ભારિત તાર અને તારથી r જેટલા લંબંતર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા નક્કી કરવા માટેનું સૂત્ર 2 વડે ગુણી નાખું 2 વડે ભાગી નાખું E=2kλ/r E બરાબર ચલો મારે લેમડા જોઈએ છે તો લેમડા E×R/2k એની કિંમત આપી છે 9×10⁴ આર ની કિંમત 2×10⁻²2 2k k ની કિંમત 9×10⁹ E=9 કેન્સલ બગડો બગડો કેન્સલ ચલો 10⁻²2/10⁹ E=10⁻²⁷ આ છે લેમડા કુલમ્બ પર મીટર લેમડા શું છે રેખીય વિદ્યુતભાર ઘનતા તારની એકમ લંબાઈ દીઠ રહેલો વીજભાર માટે એનો એકમ છે કુલમ્બ પર મીટર ચલો મિત્રો અને લગભગ સ્વાધ્યાયનો છેલ્લો દાખલો